सूरत रेलवे स्टेशन प्लेटफॉर्म नंबर एक पर गत रोज एक अजीब घटना सामे आवी हती, जेमा मधरात्रि एक नंबर ना प्लेटफॉर्म पर एक महिलाए चार वर्षीय बालकी नु अपहरण कर लीधो हतो। पिता अने तेनी चार वर्षीय पुत्री अंकलेश्वर जवा माटे सवारनी ट्रेननी राह जोवा माटे प्लेटफॉर्म पर सुई गया हता। दरमियान महिला आतंकनो लाभ लई बालकी नु अपहरण करी फरार थई गई हती। समग्र घटना रेलवेना सीसीटीवी में कैद थई गई हती। पोलीसे सीसीटीवी ना आधारे महिला नी ओळख करी बारडोली रेलवे स्टेशन पासेथी अपहरण करनार महिला अने तेना प्रेमी ने पोलीसे झड़पी पाड्या हता। सूरत रेलवे स्टेशन पर प्लेटफॉर्म नंबर एक पर गत रोज मोड़ी रात्र एक चार वर्षीय बालकी नु एक महिलाए अपहरण कर लीधु हतु। बाद में फरार थई गई हती। मध्यप्रदेश थी पिता तेनी बालकी ने लई अंकलेश्वर जई रह्या हता। दरमियान सूरत रेलवे स्टेशन पर उतरी गया बाद ते सवारे अंकलेश्वर जवा माटे प्लेटफॉर्म पर ज सुई गया हता। दरमियान ते आटा फेरा मारती अजाणी महिला द्वारा बाळकी ने जोई हती अने बाप दीकरीनो ऊंघनो लाभ लई खूब ज सिफताई पूर्वक प्लेटफॉर्म परथी अपहरण करी फरार थई गई हती। बालकीना पिता सवारे उठ्या त्यारे तेनी दीकरी तेनी बाजुमां न जणाता समग्र घटना अंगे जाण थई हती, जेने लई चिंतातुर पिता तात्कालिक रेलवे पोलीसनो संपर्क करी आ अंगे फरियाद करी हती। बालकीना पिता द्वारा अंगे रेलवे पुलिस ने फरियाद कराता पुलिस तात्कालिक एक क्षण मोड पर आवी गई हती। फरियादना आधारे सौप्रथम पुलिसे रेलवे स्टेशनना सीसीटीवी तपास्या हता। दरमियान एक महिला बालकीनु अपहरण करती जोवा मळी हती। वहेली सवारे 4:30 થી 5 વાગ્યાના અરસામાં અજાણી મહિલા બાળકી અને તેના પિતાની બાજુમાં આવીને બેસી જાય છે અને ત્યારબાદ ખૂબ જ સિફતાઈ અને ચાલાકીપૂર્વક બાળકીને રમાડતા અપહરણ કરીને ચાલી ગઈ હતી। પોલીસે આ સીસીટીવીના આધારે મહિલાની ઓળખ કરી તેને ઝડપી પાડવા તમામ પોલીસના સર્વેલન્સ સ્ટાફને સૂચના આપી દેવામાં આવી હતી। પોલીસે અપહરણ કરનાર મહિલા અને તેના પ્રેમી વિશે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે મહિલા રેણુકા મૂળ બિહારની છે। તે ઘણા સમયથી સુરતમાં જુદી જુદી જગ્યાએ રોડ ઉપર રાતવાસો કરે છે અને તેની સાથે પકડાયેલ યુવક યોગેશ ચૌહાણ પર રોડ રસ્તા ઉપર જ રહે છે। બંને જણા છેલ્લા થોડા સમયથી એકબીજાના સંપર્કમાં આવ્યા છે। બંને કોઈ જ પ્રકારનો કામ ધંધો કરતા નથી। હાલ તો બંનેની ધરપકડ કરી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે। ગઈકાલે એટલે 2 તારીખે સુરત રેલવે સ્ટેશન ઉપર મધ્યપ્રદેશથી અંકલેશ્વર ખાતે મજૂરી કામ માટે આવેલા એક ઈસમ પોતાની બાળકી સાથે રેલવે સ્ટેશન ઉપર આવેલ રાત્રિના 2:30 વાગ્યાના સુમારે એને ખૂબ જ ઊંઘ આવતા એ અંકલેશ્વર ટ્રેનમાં ઉતરેલ નહીં અને સીધા સુરત રેલવે સ્ટેશન આવી ગયેલ અને આવીને અહીંયા બાકડા ઉપર પોતાની બાળકી સાથે સૂઈ ગયેલ હતો। દરમિયાનમાં તેમની એની બાળકીને કોઈ એક અજાણી સ્ત્રી ઉપાડીને લઈ ગયેલી અને જ્યારે એ બાળકીના પિતા જાગીને સવારમાં પોલીસનો સંપર્ક કરેલ અને એની બાળકી મળી આવેલ ન હોય તેવી હકીકત પોલીસ સમક્ષ એણે જણાવેલી, જે આધારે પોલીસે સુરત પોલીસ તેમજ સુરત રેલવે LCBની ટીમે સાથે મળી બંને એજન્સીઓએ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી તાત્કાલિક બધા પગલાં અને કાર્યવાહી કરીને ફૂટેજ મેળવેલ અને જે આધારે જે અજાણી સ્ત્રી છે બાળકીને જે ઉપાડીને લઈ ગયેલી તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ અને તેની શોધખોળ કરતાં તે બારડોલી ખાતેથી પોલીસને મળી આવેલ અને બાળકી પણ ત્યાં એની સાથે જ મળી આવેલ, જેથી સુરત રેલવે પોલીસ તેમજ LCBની ટીમે બાળકીને ત્યાંથી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરીને એને પરત લઈ આવેલા અને જે અપહરણ કરનાર જે સ્ત્રી છે એની સાથે એનો એક સાગરીત યોગેશ પણ મળી આવેલ, જે બંનેને પોલીસે લાવી પૂછપરછ કરી અત્યારે ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે। કોવિડ ટેસ્ટ કરાવવામાં આવ્યું છે, જેનો રિપોર્ટ આવ્યો હતો એને એરેસ્ટ કરવામાં આવશે અને બાળકીને સુરક્ષિત રીતે એના વાલીઓને સુપરત કરવામાં આવેલ છે। એ તપાસ ચાલી રહી છે, એ બાબતે સ્પષ્ટતા હજી આરોપીઓ તરફથી થઈ નથી અને એનકેન પ્રકારે અમે યુક્તિ પ્રવૃત્તિથી એને પૂછપરછ કરી રહ્યા છે કે ખરેખર એ બાળકીને લઈ જઈને શું કરવાના હતા તે બાબતમાં હજી પોલીસ તપાસ કરી રહી છે। આરોપીઓની રિમાન્ડની કાર્યવાહી કરીને વધુ રિમાન્ડ મેળવીને અને એ બાબતની સ્પષ્ટતા કરવામાં આવશે। પહેલા ઘણા ટાઈમથી અહીંયા સુરતમાં છે અને એકલી જ રખડેલ ટાઈપની મહિલા છે અને એ અલગ અલગ પોતાનું આશ્રય સ્થાન બદલતી રહે છે,
छेल्ला 20-25 દિવસથી આ આરોપી યોગેશ સાથે તે રહેતી હતી અને રાત્રિ દરમિયાન એને પણ કયા વગર બહાર જતી રહેતી હતી એટલે એ બાબતમાં પણ હવે ક્યાં ક્યાં એ આશરો લેતી હતી અને એની સાથે કયા કયા વ્યક્તિઓ સંકળાયેલા છે તમામ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ. બ્યુરો રિપોર્ટ, LK સ્ટાર ન્યૂઝ, સુરત.